હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવાની કેક. તો આ કેક તમે કુકરમાં કે કડાઈમાં પણ ઓવન વગર રૂ જેવી પોચી ઘરે બાળકો માટે બનાવી શકો છો. આ કેક બાળકોથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. તો ચલો બાળકોની પ્રિય એવી કેક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા કેક બનાવવા માટે બાઉલમાં અડધો કપ ખાંડ લઈશું. 1 કપ ગરમ દૂધ. દૂધ મિત્રો આપણે એકદમ ગરમ લેવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ખાંડને દૂધમાં સારી રીતના ફટાફટ મિક્સ કરી લઈએ એટલે ખાંડ સરસ રીતના ગરમ દૂધમાં ઓગળી જાય. ખાંડ બરાબર ઓગળી જાય પછી તેમાં 1 કપ રવો ઉમેરીશું. બિલકુલ બારીક રવો આવે તે લેવાનો છે. જો આ રીતના ઝીણો રવો ના હોય તો તેને મિક્સર જારમાં બારીક પીસી લેવાનો. જેટલું આપણે દૂધ લીધું છે તેટલો જ રવો લેવાનો છે. 1 કપ દૂધની સામે 1 કપ રવો અને અડધો કપ ખાંડ. રવાને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. હવે તેને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું. હવે કેકને સેટ થવા માટે મેં અહીંયા સ્ટીલનો ડબ્બો લીધો છે. તમે સ્ટીલનો કે એલ્યુમિનિયમનો ગમે તે લઈ શકો છો. તેને ઘીથી ગ્રીસ કરી લઈએ. પછી બટર પેપર રાખીશું. ફરી ઉપરથી ઘીથી ગ્રીસ કરીશું. જો બટર પેપર તમારી પાસે ના હોય તો ઘી લગાવીને ઉપરથી મેંદાને થોડો સ્પ્રિંકલ કરી દેવાનો. હવે કડાઈમાં આ રીતના સ્ટેન્ડ કે બાઉલને આ રીતના ઊંધું રાખી દેવાનું. પછી ઢાંકણ ઢાંકીને તેને લો ફ્લેમ ઉપર ગરમ થવા રાખી દઈશું. કડાઈ ગરમ થાય છે ત્યાં આપણે રવાને ફટાફટ જોઈ લઈએ. તો રવાએ દૂધને એબ્ઝોર્બ કરી લીધું છે. આપણા બેટરની થિકનેસ બસ આવી રાખવાની છે. જો કદાચ બેટર થોડું પતલું લાગે તો થોડોક રવો ઉમેરીને બેટરને પરફેક્ટ બનાવી લેવું. 5 મિનિટ બેટરને આપણે સારી રીતના મિક્સ કરીશું. હવે 1 ચમચી વેનીલા એસેન્સ ઉમેરીશું. જો તમારી પાસે વેનીલા એસેન્સ ના હોય તો થોડો ઇલાયચી પાવડર ઉમેરી દેવો. તેનાથી પણ સરસ ફ્લેવર આવશે. જો આપણે રવાની કેક બનાવીએ ને તો તેમાં જરૂર બટર, તેલ, ઘી વગેરે ઉમેરતા હોઈએ છીએ. પણ આજની રેસીપીમાં આપણે કંઈ પણ ઉમેર્યા વગર બનાવીશું. કારણ કે આપણે તેમાં ગરમ દૂધ ઉમેર્યું છે એટલે રવો એકદમ સોફ્ટ થઈ જશે. એટલે બિલકુલ જરૂર નહીં પડે. ઘી, બટર, તેલ ઉમેર્યા વગર પણ આપણી કેક રૂ જેવી પોચી બનશે. તો જરૂર એક વખત બનાવજો. આપણે 1 પેકેટ ઈનો ઉમેરીશું એટલે આપણી કેક યમી યમી બનીને તૈયાર થશે. સારી રીતના મિક્સ કરી દઈએ. જો તમારી પાસે ઈનો ના હોય તો બેકિંગ પાવડર અથવા બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે થોડો લીંબુનો રસ પણ ઉમેરવો. પણ સૌથી બેસ્ટ ઈનો રહેશે. 1 કપ રવામાં 1 પેકેટ ઈનોનો ઉપયોગ કરવાનો. તમે જોઈ શકો છો બેટર કેટલું હલકું ફ્લફી દેખાય છે.
ઉપરથી થોડા ડ્રાયફ્રૂટથી સજાવીશું. તમે તૂટી ફૂટીથી પણ સજાવી શકો છો અને જો પ્લેન રાખવી હોય તો પ્લેન પણ રાખી શકો છો. જો તમને ચોકલેટ ફ્લેવર વધારે પસંદ હોય તો 2 ચમચી કોકો પાવડર મિક્સ કરી દેવો એટલે ચોકલેટ ફ્લેવર કેક બનશે. કેટલી સરસ લાગે છે. કઢાઈ આપણે ગરમ થવા રાખી હતી તો કઢાઈ ગરમ થઈ ગઈ છે તો તેમાં આપણે કેકનો ડબ્બો રાખી દઈશું. 30 થી 40 મિનિટ તેને ધીમી આંચ પર પકાવીશું. 30 થી 40 મિનિટ થઈ ગઈ છે તો તમે ઉપરથી જોઈ શકો છો કેટલો સરસ આછો ગોલ્ડન કલર આવ્યો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના કેક કૂક થઈ ગઈ છે. તેની કિનારીએ ગોલ્ડન કલર આવ્યો છે. તેનું કારણ છે ઈનો. ઈનોથી એકદમ સરસ ગોલ્ડન પ્રોપર કલર આવે છે. હવે તેને ચપ્પાની મદદથી ચેક કરી લઈએ તો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. જો જરા પણ ચપ્પુ ચીપચીપા રહે તો ફરીથી કેક થોડોક ટાઈમ પકાવી લેવાની 4-5 મિનિટ. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડી થવા દઈશું. પછી ચપ્પાની મદદથી તેને અલગ કરીશું અને ડિમોલ્ડ કરીશું. બટર પેપરને કાઢી લઈશું. એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને સાઈડમાંથી ગોલ્ડન કલર પણ આવ્યો છે તો તેને કટ કરીશું. એકદમ રૂ જેવી સોફ્ટ કેક બની છે. જો તમારે રવાની કેક બનાવવી હોય તો આ રેસીપી જરૂર જોજો. ઘરમાં બાળકોથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. ના ઓઇલ, ના બટર, ના ઘી, ના મલાઈ, તો પણ આપણી કેક ફર્સ્ટ ક્લાસ છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.